અરે તું અહીં બેઠી છું આખું ગામ ખરી આવે તને કંટાઈ ગઈ અને આ બધું શું પહેર્યું છે આ શું કરે તે કાર બધું હેડ ગયા ને તો તમારાથી કંટાળી ગઈ છું એટલે સંન્યાસ લેવા નીકળી છું એટલે આ બધું પહેર્યું છે હો સંન્યાસ ના લેવાય ગોડી હજુ તો આપણે છોકરા હાટું કમાઈને ભેગું કરવાનું છે હવે આપણે છોકરાની માં જતી રહે સારું લાગે તને પણ મારે તો રહેવું જ નહીં તમારી જોડે બસ સંન્યાસ જ લેવું છે ના ચાલે આવું યાર કેમ ના ચાલે તમને નતા કહેતા જ્યાં જતી રહે તો મેં વિચાર કર્યું સંન્યાસ જ લઈ લો એના કરતા વાંધો નહીં તો સંન્યાસ લેવા તો લે વાંધો નહીં પણ હું શું કહું છું આ બે ચકોડીને ચક્કા હાટું તો એની માં તો જવું છે ને તો એની નવી માં લઈ દઉં કહેતી હોય તો બોલ પણ તારા પાસે દાગીના છે શેર છે હોનાનો અને હાડીઓ બાડીઓ છે એ બધું એને આપું તો વાંધો નહીં ને હું તો મજાક કરતી હતી કેવી લાગુ છું ગોડા જેવી લાગુ છું આ બધા ભાઈ હારા નહીં લાગતા તને હવે તું સંન્યાસ જ લે હું નવી લાવું છું અરે ના હવે ના હું તો મજાક ના કરતી હતી. મજાક કશું નહીં થોડા દોડ મારે બીજી જ લાવી છે મેં તો જોઈ જ રાખી છે મારા બાપાને કે ભાઈ પિયા છે એને તો મેં ગોઠવી દેવડાવો હે ભગવાન માતાજી એટલે તમે પહેલેથી સેટિંગ કરી જ રાખ્યું છે Setting? બસ સંન્યાસ લેવાની રાહ જ જોતા હતા હું તો સંન્યાસ લેવાની રાહ નતો જોતો તો મરવાની રાહ જોતા હતા ઓહ ઓ બા માતાજી એટલે મારે મરવાની રાહ જોતા હતા ઓહ અહીંયા મને ચોય આવું નહીં આ શું નાટક મળે છે મને એમ કે આ નાટક આપણે બે સંન્યાસ લઈ લઈએ હેડો આપણે બે શું કરવા વાત કરે હજુ મારે લાંબુ જિંદગી જીવવાની છે હજુ ઘેર પર ચક્કુડો ચક્કી છે એને શું કરવાનું વાત કરે એટલે એમની મેં તો જીવશે નહીં એમના બાન દાદા બધા હવે તો બા દાદા કેટલું જીવવાના છે એટલે તમારું તમારા જીવા માટે તમારી બીજી લાઈન નીકળી એ તો લાવી જ પડે રોટલા ઘરનાઈ તો જોઈએ ને રોટલા ઘરનારી જીવીએ શું કરવાનું છે હેડો તો મજાક કરતી હતી હેડો બધા હવે મજાક કરીશ ના કરું કરું તને પટિયા ભાગી નાખું તારા હવે તું સમજુ છું શું આપણે નાટક કરે છું આ તારા ભાઈ તો લબાડ એ લબાડના રવાડે ચડી છે પછી મારી હાહુ માં હારો દૂધ પીતો સપેરો બસ હવે બસ હા જે કીધું એ મને કહી દીધું ને હવે મારા મમ્મીને અને મારા ભાઈને કશું કહેવાનું નહીં આપણે જે કંપનીનો આપણે શું કહેવાય આ તો ડ્રેસ લીધો બરાબર ડ્રેસમાં ફોલ્ટ આવ્યો તું કોને કહેવા જવું દુકાનવાળાને કહેવા જાઉં દુકાનવાળાને તો આ પીસમાં ફોલ્ટ આવ્યો તો કોને કહું કોને તારા મા બાપને જ કહું ને તારા મા ને તારા બાપા ને આ ફોલ્ટ વાળો પીસ બધાડ્યો મને શું કરું ખબર જ નહીં પડતી ને આ હારું હું તો મજાક કરતી હતી હેડો. હવે મજાક કરીશ ને તો છે ને તને અહીંથી છે ને આ ખાઈ આગળ આવ્યું છે ને નાખી દઈશ ત્યાંનો તને હોતો હતો